હે માં હે ભગવતી કારણ કે મિત્રો ચાર બારીકાની જગ્યામાં મારા બાપ સોથાનું લબડ બહાદુર છે ભાઈ આજ ગરીબનું ઝૂંપડું મારા બાપ જગમાલ વાહની દિવ્ય પાવન કર્યું છે કે મળે એ અમે તો નો આવડા છે મારા બાપ જગમાલ વાહની કારણ કે જગતમાં એ દુઃખ વગર દેવી નથી સાંભળતી ભાઈ જ્યારે માથે કસોટી પડે માથે દુઃખનો સમય આવે મારા બાપ ત્યારે જગત દેવીને યાદ કરે સિવાય દેવીને કોઈ યાદ નથી કરતું મારા બાપ પણ મિત્રો એ ભાવની દેવી ભાવના ભયું ભાવના હગા ભાવની મારી નાચ છે ભાઈ જગતમાં ભાવ વગર દેવી જોવા નથી મળતી મારા જેને જેને દેવી હમો શ્વાસો રાખ્યો જણે જણે દેવી હમો ભાવ રાખ્યો અને દેવીએ કોઈ દી રોતા નથી રહેવા દીધા મારા બાપ પણ જ્યારે દુનિયામાં એકલ બની જાય દુનિયામાં નોધારા બની જાય ત્યારે કોઈ ધણી નો બને દેવી સિવાય મારા બાપ જ્યારે થોરાની જગત મેલી મારા બાપ સોથા જગાની મારી પાસે આવ્યા ત્યારે મારા બાપ સોથા એકલ હતા મારા બાપ પણ એનો શ્વાસો મારા બાપ જગમાલની દેવી હમો હતો મારા બાપ વહાણની દેવી હમો હતો મળે એ મારી પાવાની દેવી જોજે મારી સોથિયાની માયા નો મેલતી મળે પણ માણા કે છે ને એના નમતા જોખે ને એના સાબડે દેવી બે હે મારા બાપ કોઈ જગત માથેથી નબળ બની હાલી નીકળે એની વાહે દેવી હાલી નીકળે છે મારા બાપ પણ આ રબારી કની જગ્યામાં મારા બાપ સોથા પાસે આવી ઉભી રહી મારા બાપ જગમાલ વાહની દેવી કે મારા સોથિયા જગ્યામાં ત્રણ પાણાનું બનાડમાં આવી અને એકદી મારા સોથિયાની જો મેળો હું વસ્તીનું મેવાડું નો રસાવી દઉં તો મને પાવાની દેવી મને બેલડી બેલડી મને જગમાલ વાહની દેવી મને ખોટ લાગી જાય મને ખોટ લાગી જાય
દેવી નથી મળતી મારા બાપ આ દેવી હાટું થઈ આત્મા બાળવો પડે છે દેવી હાટું થઈ રોવું પડે છે મારા બાપ તઈ દેવી મળે છે દેવી નથી મળતી પણ અટાણે આશાભાઈ આ સમય એવો થઈ ગયો છે મારા બાપ કે કોઈને સમય નથી મળતો ભાઈ પેલા જે ભાવ હતો ને એવો જગતમાં કે ભાવ જોવા નથી મળતો ભાઈ અટાણે બધા પોતપોતાના કામમાં બીજી છે ભાઈ આવો દેવીનો જગન હોય ને અને ભલે આવડા નો આવડા છે ભાઈ માતાજીના કાલાવાલા કરે છે પણ પેલા આમાં બધાને ભાવ હતો ભાઈ ખાલી એક આકલું જાન લઈ અને ખાલી દેશી રાગ બનવા કરતા ને સતાઈને ટોળે વળી જતા ભાઈ પણ હવે સમય એવો થઈ ગયો છે ને બહાર જવાનું કોઈને કઈ રસ નથી રહ્યો ભાઈ પણ મિત્રો આ દેવી જમવા ઉતરે છે ને કોઈ કહેતું હોય કે આપણે જમાડી છે આપણી કમાઈ છે પણ ના મારા બાપ આ તો આપણા વડવાની કમાઈ છે ને એનું વાવેતર છે ને આ એના વાવેતર નું આપણે આ વાવેતર ઈ કરી ગયા છે લણી છે આપણે ભાઈ અને આ દેવી ખાતી હોય તો કોઈ પેલાના વડવાના ધર્મે ખાવા ઉતરીશ મારા બાપ એટલે ફરી એકવાર બધાને કહું છું ભાઈ જો બધા સાંભળતા હોય તો આમ છૂટા છૂટા તમે બધા ઉભારીઓમાં બજારોમાં ઉભારીઓમાં બધા આવીને બેહો ભાઈ તો કાક ગાવાનું ચાલુ કરી તો કાક અમે ગાવું ભાઈ નકર પછી આખી રાત અમને બોલે રાખશું તમે સાંભળે રાખશો મારા બાપ સેવું છૂટું ગઈ છે ઉભારીએ ભાઈ કોઈ તમને ભારશે નહીં આવી ગયો શૂટિંગમાં કાં તમારે સીન આવે અને આમાં આશા ભાઈ ઘણા માણસો ખાલી વારો વધારવા આવતા હોય ભાઈ અમી હાથમાં આવે અને પછી ગોઈતા ન જડે ક્યાં હોતા હોય ની કોઈ ખબર ન હોય ભાઈ અને અમુક માણસ ખાલી ખાવા પીવા આવે અમુક કાંઈક ખાલી જોવા આવે અને અમુક માણસ અંતરના ભાવથી દેવીના દર્શન કરવા આવે ભાઈ હા એટલે આ બધા પોતપોતાના અંતરના ભાવથી બધા આવે છે મારા બાપ બોલાવને કીધું ને બહાર જ લઈ ગયા અહીંયા ઊભું રહેવાનું નથી ભાગી જવું સાહેબ નથી આજ દેવી ખાવા ઉતરી છે ને
આ એની તરવારનું ખાવા ઉતરી છે ભાઈ. દેવી એમને ખાતી નથી હો. કોઈ કહેતું હોય કે લા દેવી આપણું ખાય ના મારા બાપ. દેવી તો કાંઈક કમાઈ કરીને ખાવા ઉતરે ભાઈ. વસ્તીને રોતાનો સાના રાખી વસ્તીની બહુની ભૂખ ભાંગી દેવી ખાવા ઉતરે છે મારા બાપ. આજ ગામાં જ્યાં મારા બાપ ઝીણાની વસ્તી એ મળે એ દુનિયામાં અમે તો ખબર છે મળે. તારી સિવાય મારો કોનો શ્વાસો કોનો દોર છે મળે. પણ જ્યારે અમારા સંજય ભુવાએ આ હુડા પાડ્યા ને કે મારી દુનિયામાં હવે તું ડોક્ટર છો તું સર્જન છો મળે. અને અટાણે એ ઉગાર તો તું ઉગાર મળે. પણ તેથી મારા બાપ જગમાલ વાહનની દેવી આવી ઉભી રહી કે મારી વસ્તીનું આ હુરું મળે. અને જો જગમાલ વાહનની દેવી સોસાની દેવી જો થાન કે બેઠી નો થઈ જાય તો મને પાવાની દેવી મને ગેરડી મેરડી મને ખોટ લાગી જાય બાપ. પણ મિત્રો એ આ તો થાયકાનો વિહામો છે બાપ. ક્યાંય દુનિયામાં તમને શાંતિ ન મળે ને આ પૂતળીઓના દર્શન થાય ને આ તમારે ઠંડક પડી જાય છે ભાઈ. તો માણસ કે છે ને માટાનો બાંધાર માણા હોય ને પીડાની ખબર ન હોય ભાઈ. વર્ષોના વાણા વીતી ગયા છે અમુક અમુક જગ્યામાં અને કાયમને માટે મેણા સહન કરે છે ને એટલે આની પાસે ક્યાં દેવી છે આ વેદનાની એને ખબર હોય મારા બાપ. પણ મિત્રો એ આ થાયકાનો વિહામો છે. આ ગંગાજીનો ઘાટ છે મારા બાપ. કદાચ ગંગાજીમાં વ્યા જાવ અને ત્યાં તમારા જીવડાને મુક્તિ ન મળે પણ આયા મુક્તિ મળી જાય છે ભાઈ. અને છેલ્લી વેળાએ જેણે જેણે દેવીને યાદ કરી છે ને છેલ્લી વેળાએ દેવી આવીને ઊભી રહી છે ભાઈ. અને અમે તો આ દેવીઓના હરેક જગ્યાએ વખાણ કરી છે ભાઈ. ચાલો મારા કમડિયાની જગ્યામાં જોવું હોય તો મારા બાપ ડોહલાની કમાઈ છે એ દેવી પેલા એની સોટી સોટી ખડી થાય છે ભાઈ. પણ કમાઈ કરવી પડે આત્મા બાળવો પડે દેવી હમો શ્વાસો રાખવો પડે દેવી હમો ભાવ રાખવો પડે. એમાં જ ગામાં આસી કમાઈ મારે સોથા બાપાની છે ભાઈ. અટાણે યજ્ઞ હવા હું ઝૂંપડા બનાવી દીધા છે મારા બાપ. તમારી વસ્તી મારી હમો શ્વાસો રાખો અને નાના સિંગડા માટે રાયનો દાણો મૂકે એટલી વાર મારી જગમાલ વાહનની દેવી હમો ભાવ રાખો. અને આજ ગામાં આજ મારી વસ્તી ધૂળ માંગી જો દાન ન કરી દઉં તો મને પાવાની દેવી મને ગેલડી મેલડી મને ખોટ લાગી જાય. એટલે મિત્રો આજ ગામાં
આજ આપણે મીઠો મેરામણ બની છે એટલે મિત્રો આજ ગરગની દેવી આજ અરબારિકાની જગ્યામાં ભાવથી મારા બાપ જગમાલ વાહનની દેવી જમવા ઉતરી છે બા અને આ મારો ગંગાનો ઘાટ છે ભાઈ 12 મખી દેવી 16 મખી મારી નાયત છે મારા બાપ એટલે સર્વે મારી નાયત ને અમારે હાથરિયા ગુણ બે હાથ જોડી બધાને નમ્ર વિનંતી કરું છું મારા બાપ કે કોઈ મોબાઈલ માં શૂટિંગ ન કરતા બાપ કારણ કે આ સમય સોઘડિયું જોઈને હાલજો ભાઈ કારણ કે અટાણ સમય કેવો છે મારા બાપ એટલે કોઈ મોબાઈલ માં શૂટિંગ ન કરતા અને આ બધા નોખા નોખા ઉપાસો બાપ એટલે બધા વ્યવસ્થિત થોડાક બેહો અને માં ભગવતીના ભાવથી દર્શન કરી માં ભગવતીના નામની જય બોલી અને પછી આપણે કાર્યક્રમનો દોર આગળ વધારી બાપ એટલે બધા બે હાથ જોડી કરી માં ભગવતીના નામની જય બોલજો મારા બાપ बोले महाकाली मात गेल मात मेलड़ी मात सीतड़ा मात आहा पर दादा અને જાગપુરની અંદર અમારો થોબણ બાપા થઈ ગયા મિત્રો એ દુખિયાના પાલન હાર છે ભાઈ અટાણા હળાળ કળિયુગમાં કોઈ દુખિયો માણા એ મારા થોબણ બાપાને યાદ કરે ને ગાયોની વારે સડીને કાયમ આવી ગયા છે મારા બાપ કોઈ કળોય આહુડું પાડે કોઈ દુખિયો આહુડું પાડે અમારા થોબણ બાપા હાથમાં હવામાનનો ગેડિયો લઈ અને બાપ આપે વારે સડી જાય છે એટલે અમારા થોબડ બાપાના નામની પણ ભાવથી બધાય થઈ બોલ્યો બોલ્યો થોબડ બાપાના નામ આદર ભૂમકાના રખા દાદા ચાર વયુમાં ભાણજી દાદા પરેશભાઈ નાના कलम वाले सर्वे मारी नायकनी देवी એટલે બે પાંચ મિનિટ માતાજીની આરતી થી શરૂઆત કરી એટલે બધાય બે આજે તાળી વગાડી માતાજીની આરતી બધાય દેવા संध्या सुमिरन आरती અને ઝાલરનો ઝણકાર ઉતરે મહાકાળી માં તમારી આરતી માડી વરતાણો જય જયકાર વરતાણો જય જયકાર દેવી તમારા દેવડે માડી ભમકે છે ગુગળનાઈ નર નારી માતાજી નમણું કરે માડી નમી છે તને મોટા ભૂખ નમે છે મોટા ભૂખ ये दिवड़ा जगमग जगमग जगमगता
આરતી હાથરિયા કુળમાં નિગાવે આરતી હૈયા મિત્રો અમારે કમડિયાથી અમારા જાહણિયા કુળબા અને અમારા જાહણિયા કુળ તો જહનો ભાગીદાર છે ભાઈ 501 રૂપિયો આપી અને મારા બાપ હોળગાની દેવી મારી હકત બેસવી મારા બાપ દોહલાની દેવી મિત્રો મારા દાદા કરમસિંહની કમાઈની દેવી મારા બાપ કેહરાની લાલ સરીના હુકમની દેવી મિત્રો એક કમડિયાની જગ્યામાં ઈ ગરીબાઈની લીલી વાડી રહાવી દીધી છે મારા બાપ એટલે 501 રૂપિયો આપી અમારા જાહણિયા કોડ મારા બાપ હોળગાની દેવીના નામની જય બોલાવે મારા બાપ એમને ખૂબ ચાલ્યુંથી બધા વધાવો ભાઈ અને જો આમાં માણા કે છે ને હરીને ભજવામાં કોઈ લાજ ન હોય ભાઈ જો હાસા ભાવથી તમે દેવીને ભજતા હોય ને તો આમાં કોઈની લાજ ન હોય અને જેને જેને હાસા ભાવથી ભજી છે ને મારા બાપ લાજ નથી રાખી ભાઈ આ મિત્રો અમારે વાસાવડથી જાહણિયા કુળ ભાઈ મારા બાપ હોળગાની દેવી મારા બાપ વાઘાની દેવી મિત્રો એ અટાણે આ વિસલ આંબલી બનાવી દીધી છે મારા બાપ હોળગાની દેવીએ મારા બાપ ને આ જગ્યામાં મારા બાપ હોળગાની દેવી જહનો ભાગીદાર છે ભાઈ 201 રૂપિયા આપી અમારા ભાઈ મારા બાપ હોળગાની દેવીના નામની જય બોલાવે એટલે ખૂબ તાલીઓથી બધા વધાવો અને માતાજીની આરતી આવે છે ભાઈ બધા તાલીઓથી વધાવજો ભાઈ કારણ કે સભાઈ ક્યાંક દાદાના માંડવા હોય બધા સમસ્ત દેવી પૂજક થઈને કરતા હોય ને અને કાંઈ દાદાનું કાર્ય કરવાનું હોય માતાજીનું કાર્ય કરવાનું હોય ને
પણ અમે દિલ ખોલી બધી મારી નાઈટ ને કહી ભાઈ આમાં કાક આપો પણ આમાં અમે કોઈને બધાને કોઈ ફોર્સ નથી કરતા ભાઈ જે કાઈ માં ભગવતી આપ્યું હોય ઈ દઈ ફૂલની પાકડી બે આરતી બતાવજો પણ બે હાથ આપ્યા છે એટલે બધા બે તાળી વગાડી બે આઈ થાય માતાજીની આરતી બતાવજો ભાઈ બધા हमारे जाहणिया कूड़ मारा बाप એટલે અમારા જાહણિયા કુળ છે ને આમાં મારા બાપ લુણગાલ મારી માં લુણગી કમાઈ એવી કરી ગયા છે ભાઈ એ હાઈટ હાઈટ વરો સુધી દેવીની ભક્તિ કરી માથામાં ભીંડી વરણા વાળ આવી ગયા હતા પાપેડું પાન હેરી બની ગઈ હતી દીકરા દીકરી જેવું સંતાન નતું ને છતાંય દેવી પાસે કોઈ દિન માંગ્યું નતું ભાઈ તઈ દેવીને દયા આવી કે દુનિયાની માલિપા જા મારી લુણગી મારા લુણગા જો મારા લુણગા લુણગીના વીણો હો વસ્તુનું મેવાણું નો રસાવી દઉં તો તમને હમણાં બેસવીને મને ખોજ લાગી જાય ભાઈ અને એ અમારા કુકાઓની જગ્યામાં એ મારા બાપ લુણગાની દેવીનો વાલો જાય છોડવો મારા બાપ નટા ભાઈ એ દુનિયાની માલિપાને ડંકા વગાડી દીધા છે ભાઈ ખાલી 2-5 રૂપિયાનો તમે આંદીલા માનો ને લાખોના કામ કરી દે છે મારા નટા બાપા એટલે મારા જય નટા દાદા ગ્રુપ 500 રૂપિયા આપી અને મારા બાપ નટાની અને મારા બાપ લુણગાની દેવીના નામની જય બોલાવે એમને ખૂબ તાલીઓથી બધા વધાવો મારા બાપ અમારા વઢિયારા કુળ મારા બાપ નાગ ગોવિંદની દેવી મિત્રો 200 રૂપિયા આપી અને માં વિહોતના નામની જય બોલાવે છે એમને ખૂબ તાલીઓથી બધા વધાવો અમારા વાહણિયા કુળ મારા બાપ રૂપલાની દેવી મિત્રો મારી હકત બેસરી 200 રૂપિયા આપી અને મારા વાહણિયા કુળમાં ભગવતીના નામની જય બોલાવે એમને પણ ખૂબ તાલીઓથી વધાવો અમારા ખાંગરવાળા કુળ 200 રૂપિયા આપી અને મારી ઉજ્જૈનના જાપાની દેવી મારી રાજા વિક્રમની દેવી મિત્રો એ મારી નાચનો રખોલિયો છે ભાઈ ઈ ગાલોરિયા વાળી મારી શારદીના નામની જય બોલાવે મારા ખાંગરવાળા કુળ 200 રૂપિયા આપી એમને પણ ખૂબ તાલીઓથી બધા વધાવો ભાઈ અને ભુવા દાદા આવે છે એટલે ખાલી 2-5 મિનિટ બધા બે હાથ કરીને તાલીઓ વગાડજો મારા બાપા અહીંયા ધક્કો ખાતો છે ને બધા કાક વસૂલ કરજો ભાઈ અમારા આંબલિયાથી ખાંગરવાળા કુળ 1120 રૂપિયા આપી અને મારા બાપ ખેંગાના દેવીના નામની જય બોલાવો બાપ એમને ખૂબ તાલીઓથી બધા વધાવો અમારા ખાંગરવાળા કુળ મારા બાપ આ મિત્રો અમારે હાથરિયા કુળ ખરેખર મિત્રો આ દયા આટાણી એની છે ભાઈ આસી કમાઈ હોય ને એ મારો સોઠા બાપાની છે મારા બાપ એના જગ્યામાં આવી અને મારા બાપ સોઠાએ આવું પાડ્યું છે કે હે મારા બાપ સુખભાઈ એ તારી સિવાય દુનિયામાં કોઈ નથી મળે વનમાં આટાણું એકલ ઝાડ છું પણ તેની મારા બાપ જગમાલની દેવીને દયા આવી હતી હું મારી પાવાની દેવીને કે જા મારા સોધિયા એક દી આ રબારિકાની જગ્યામાં જો 52 ગજનો નેજો નો સડાવી દઉં અને જો ગંગાનો ઘાટ નો રસાવી દઉં ને તો મને પાવાની દેવી મને ગેરડી મેલડી મને ખોટ લાગી જાય બાપ એટલે મારા હાથરિયા કુળ 200 રૂપિયા આપી ચોથા બાપાના નામની જય બોલાવો બાપ એમને ખૂબ તાલીઓથી બધા વધાવો ભાઈ આ મારા ઓગાણિયા કુળ મારા બાપ વનાની દેવી મિત્રો 200 રૂપિયા આપી મારી ક્ષેત્રજી વાણવતીના નામની જય બોલાવો બાપ એમને પણ ખૂબ તાલીઓથી બધા વધાવજો આ મારા બાદલ પરથી ગોરાહવા કુળ 200 રૂપિયા આપી મારા બાપ ડુંગરની દેવી મિત્રો મારા બાપ શંભુની દેવી મારા બાપ કાનવાની દેવી મિત્રો 200 રૂપિયા આપી અને મારી પાવાની દેવીના નામની જય બોલાવે એમને પણ ખૂબ તાલીઓથી બધા વધાવો બાપ એટલે જો ભુવા દાદા આવે છે એટલે બધા એકવાર બે હાથ અદર કરી અને માતાજીના નામની તાલી વગાડજો ભાઈ હા જેને ભાવ છે બધા બે હાથ અદર કરો લા ભાઈ કરો બધા બે હાથ અને બધા બે હાથે તાલી વગાડજો મારા બાપા એ આરતી
એ માં મેળી જાગરે રમવાયા ભોગે દીવડા જગમગ જગમગ થા મના ફૂલડા ડોરા એ જાનર નારે જણકારે મારી એલની મારી હરામા એલા ભાઈ આ બધા ઊભા છો ને બધા નીચે બેસી જજો ભાઈ.
જમસાયો થકી હસના થકી મુસાયો નો સાયર થકી હસલા રૂડા હસલા થકી ઓલો સાયર રૂડો છે ભાઈ સાયર વગરના હસડા નો શોધે ભાઈ આ સાયર ને લીધે આ હસડા ભેગા થયા છે મારા બાપ આજ આપે માન સરોવર બની ગઈ છે મારા બાપ જન્માલ વાહનની દેવી મિત્રો મારા બાપ સોથાની ગરીબાઈની દેવી મારા બાપ પણ મિત્રો આ જગામાં અરબારી કરી જગામાં જે મારા બાપ સોથાઈ આ હુડા પાડા ને આઈની કમાઈ છે મારા બાપ આસી કમાઈ મારો સોથા બાપાની છે કારણ કે મિત્રો કોઈ કોઈની કરી કમાણી કોઈ કોઈની સેવા કોઈ કોઈની બંધી થતી નથી મારા બાપ જે માણસ દેવી હાટુ થી રોયા છે જે માણસ દેવી હાટુ થી આહુડા પાડ્યા છે આની કમાઈ દીધી કોઈ દી જવા નથી દીધી મારા બાપ જગમાલ વહાણની મારા બાપ જગમાલ ના હવાલે પિતળિયા પાવાની એ મારો બાપ જગમાલ જા હવાલે નો પિતળિયો પાવો લઈ અને જા હારા ને કવા મારે તમારી પાવાની દેવી આવી ઉભી અમારા જેવા તને જાજી ખવાયું બાપ આલુ પાવાની દેવી મોર અરે મારો જગમાલિયો વાહે અને જો મારા જગમાલિયા માથે કોઈ આંગળી સીધે અને જો કોસે નો છોટી જાવ ને તો મને પાવાની દેવી મને જગમાલિયા દેવી મને ખોટ લાગે મારી રાણી મંગળના લાગની બાપા સોભાઈ બાઈ એ પાવા જેવું ઘાટ બનાવી દીધો કાશીનો ઘાટ બનાવી દીધો મારા બાપ જગમાલિયાની પણ મિત્રો દુઃખ છે ને દુઃખ વગર દેવી નો સાંભળે ભાઈ જેથી અમારા બાપ જીણાના પहुડા માથે જેથી ખંખંની વેળા આવી ગઈ ઓ મારી પાવાની દેવી મળે કોની પાસે જઈ આહુડા પાડી કોની પાસે જઈ રોવા જાવું જેથી અમારા સંજયભાઈ ભુવાની આંખમાં ટપ ટપ આહુડા પડી ગયા મળી એ આટાણે અમારી એક દીકરી છે ડોક્ટર ના પાડે છે મળી પણ રવા દે મારા બાપ સોચીએ સુલેવા રોવરાવસ કેવું હોય તું કઈને દુનિયાને સુલેવા કેવા દે પણ તાતો દવાખાનાના પગથિયા ટપ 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 સડી ગઈ હું બરી પાવાની સુમરી સોચીની વસી ઓશિયાર આહુડા પાડો જો આજ આપે ડોક્ટર સર્જન નો બની જાવ અને મારી વસ્તુની કીધી નો કરી દઉં તો મને જગમાલની દેવી મને પાવાની દેવી મને ખોટ લાગી જાય બાપ પણ દુનિયા માયા મેલી મારી પાવાની દુનિયા માયા મેલી
પણ તું માયા મેલી જને મારા બાપ સોથાની એ જેદી થોરાવાળી જગત મેલી મારા બાપ સોથા જેદી રબારી ગલી જગ્યામાં આવ્યા ને ઉસો આપ નીચી ધરતી પણ તેદી બદરી જાય મારા બાપ સોથા પાસે મારી પાવાની દીવી આવી હતી સુમલા સોથિયા હોશિયાર આહુડા પાડશો જગતે માયા મેલી દીધી છે પણ મેં જગપાલ વાહનની દેવીએ માયા નથી મેલી હું આજે રબારી ગલી જગ્યામાં જો મારી સોથિયાની નાલાગર વાળી નોર સાજી દઉં તું તો મને પાવાની દેવીને એમણે જગપાલ વાહનની દેવીને મને ખોટ લાગી જાય બાપ કોઈ ભાગ્યો લાગ માનશે કોઈ ભાગ્યો ભાગ માનશે મારા બાપ જગમાલ વાહની દેવી પણ કોઈ મારી નબળ વસ્તી જોઈ કોઈ યરું માને જો યરાનું વજાણું જવા દઉં તું તો મને બાવાની દેવીને મને સોથાની દેવીને મને જગમાલ વાહની દેવીને મને ખોટ લાગી લેતા મારી હારેલ પાનિયું મારા બાપ જીણાનું હારેલ પાનિયું સુપરી દિલિયારી વસ્તી ઓછા આવતા પાડો છો શું મેં મારી વસ્તીને નથી કરી દીધી જ્યારે જ્યારે મારી વસ્તીએ હાથ પડ્યો તો હું સોથાની દેવી આવી ઊભી નહીં છું પણ મારી કીધી કરજો અને રબારી ગલી જગ્યામાં કોઈ મારી વસ્તી માથે કોઈ અડધોથી આવી જાય અને જગત ના પાડી દે જગત ના ડોકલ ખૂટી જાય પણ જો જગમાલની દેવી ખૂટું ને એ તો મને પાવાની દેવી ને મને સોથાની દેવી ને મને ખોટ લાગી જાય મને પાવાની દેવી મને ખોટ લાગી જાય ઓથરો લઈને ઊભી રહી જેથી આ વસ્તીનો રોયાના આરા નતા મારી લાજ અને આજ દેવી જમવા ઉતરી છે ને ક્યાંક તો એક જાતર ખાવા દેવી ઉતરે મારી લાજ ક્યાંક બે જાતર ખાવા ઉતરે પણ આ જગ્યાની મલિપા આજ એ ચાર વખત આ વસ્તીના ડોકર આપે સર્જન બની ઊભી રહી છે મારા બાપ જગમાલની દેવી
મારી દાદી જેથી કોરોના જેવો કાળ હતો ને અમારા પઢિયાર બાપા અમારા વિપુલભાઈ ને બાપુજી અમારા ગીલુભાઈ દવાખાનાની માલિકા કોઈ સંભાળતું નતું ભાઈ ડોક્ટરે ના પાડી દીધી પણ તેની ઓર તો મારા બાપ જન્મા લીધી મારી કેરળી મેરળી માથે આવ્યો તો એ મારી હવા હો ભૂતળાને બેરદારી મારા બાપ ચોથાની દેવી મળી તું કેટલેક સેટી રહી ગઈ મળી પણ તા તો વસ્તી પાસે આવી હુઈ રહી મારી કેરળી મેરળી ખબર મારી વસ્તી આ ડોક્ટરે ના પાડી છે પણ જો ડોક્ટરના નિદાન ખોટા નો કરી નાખું એ તો મને કેરળી મેરળી મને દરબારમાં હાંડી દેવી મને ખોટ લાગી છે બાપ મારી વસ્તી ઓર નો કરે કોઈ મારી વસ્તી હવા હો ભૂતળામાં ઘેરાઈ જાય અને મને જગમાલના વેણાની દેવીને મને ગેલડી મેલડી મને ટપોરો મારે જો હવા હો ભૂતળા જો હુના નો કરી દઉં ને એ તો મને ગેલડી મેલડી મને ખોટ લાગી જાય બરાબર ધણી છે મારા બાપ આ નરદનિયા માણાનું નાણું છે વગર પૈસાની કોરાટ છે જ્યારે ખણખણની વેળા પડે ને દોયલો સમય આવે ને તે બાપની દેવી સિવાય કોઈ નો આવે ભાઈ જે પોતાનો બાપ દવાખાનાની માલિકા હતો ને તે મારા બાપ જગમાલ્યાની દેવી હમ ઓરતો આવ્યો તો એ રવા દે મારા બાપ ચોથાની દેવી મળી અમન બાપા થઈ જાઉં મારા બાપ સોતાજી મારી વસ્તી તો નબાબાનો બાપ નો બની જાવ અને મારી વસ્તીની જો કીધી નો કરી દઉં ને તો મને જગમાલ વાહનની દેવીને મને કેરડી મેરડી મને ખોટ લાગી મારી નાય માલિકા મારા બાપ જગમાલ ને જેથી તોપ ને બાંધો ને તેથી મારા બાપ જગમાલ ને ઓળતો આવ્યો હતો
કે બસ મળે એ તે કીધું તું આવ્યો તો મળી ના અટાળ મને જગમાલ્ય છેતરી નાખ્યો પણ મારા જગમાલ્ય મારી કીધી કરી દે અને મારો બની જા અને જો આ તોપના ઘોડામાંથી નો છોડાવું ને એ તો મને જગમાલ્ય દેવીને મને ગેરડી મેરડીને મને ખોટ લાગી જાય બાપ જો પોસાનો વેરો લેતા જો પાછી પડી જાવ તો મને જગમાલ વહાણની દેવીને મને સોથાની દેવીને મને ખોટ લાગી જાય બાપ कोई वाजा बनी जाए कोई वादीदा बनी जाए कोई मेली लीलाना कामड़ करे અને મને મેલડીને ટપોરો મારો જો મેલી લીલાના કામળ જો પાણી કરી નો પી જાવ તો મને જગમાલ વહાણની દેવીને મને મેલડીને મને ખોટ લાગી જાય ભાવ રાખો કામ નો બનાવું ને તો મને જગમાલ વહાણની દેવીને મને સોથાની દેવીને મને ખોટ લાગી જાય બાપ અને બાપ એ મારા દાદા હપાળ पर हवा बेटा बुढ़िया लाल बाप द्रो मरी देवी ना आगे वान मारा दादा पाड़ो ए जमना तो बोलो ना पाताल मा
जम भूरियो नाग बाबा भागो जाय भागो जाय અને જેની પાછળ નોસલીઓ વાજી જાય પણ મારને તારા મુરલિયું ના સૂર એ તન બોમાઈ ભંડારું યહાં મારા દુઃખના ભાગીદાર ખરેખર મિત્રો એ મારો થોમણ બાબા એ અનેક દુખિયાના દુઃખ ભાંગ્યા છે ભાઈ અનેક રોતાના સાના રાખ્યા છે મારા બાપ થોમણ એ નરધનને માયા આપી છે રોગિયાને કાયા આપી છે વાંજિયાને પાણા બંધાવ્યા છે મારા બાપ થોભોને ભાઈ જ્યારે ઈ ગાયુની વારે સડી અને અમારા થોભણ બાપા જ્યારે કાયમ આવી ગયા ને મારા બાપ થોરારાની જગ્યામાં મારા બાપ અને અમારા થોભણ બાપા થોરારાની જગ્યામાં બેઠા હતા અને ત્યાંથી સીમા બાપા આવી અને રબારીકાની જગ્યામાં જ્યારે પિંડલો માંગ્યો ત્યારે મારા બાપ થોભણે કીધું હાલો હાલો કરી વસ્તી પર વાજતે ગાતે હામિયા કરી અને મને રબારી કરી જગ્યામાં બેહાડો એ જ્યાં મારી વસ્તી છે ને ત્યાં હું થોભણ્યો ગયો અને જો મારી વસ્તી નું આહુડું પડે અને બાપ જો આહુડું જો હથેળી મારી પાસે જીલવા ન આવું ને તો મને હાથરી આપું ને મને બાપ થોભણને મને ખોટ લાગી જાય મારા દુખિયાના ધણી તમારી દેવી જંપા ઉતરી છે મારા બાપ થોભણ અને આવા સમયે કોઈ મારી નાચ મને ઓછાનો ટકોરો મારો તો મારી વસ્તી પાસે આવી નો ઉભો રહો ને તો મને હાથરી આ ગુના મને બાપ થોભણને મને ખોટ લાગી જાય મિત્રો
बतावो मन दुखियू बतावो मन बाप थोबड़ो ने मन दुखियू बतावो कोई दुखियू बतावो અને જો રોતા આવે અને મારી જીગામાં આવી જો દાંત કાઢી નો મોકલાવું ને તો મને હાથરી આપું ના મને બાપ થોબડો મને ખોટ લાગી છે મારી લાગી છે મારી મને એક ખાલી હવા શેર ખીચડી હવા શેર મારા બાપ ઈ મારા દાદા થોભરને કોઈ હવા શેર ખીર માને અને જો કોઈનું હોશિયાર વાહુડું પડે તો હું થોભર જો થાન કે બેઠો નો થઈ જાવ ને તો દુનિયાની માલિકા મને હાથરી આપને મને બાપ થોભરને મને ખોટ લાગે जो हो बात મારી બાબા પાનાની સોપડી ના ઈસારી મારા બાપ રતનસિંહ અરે મારી પાવા જમયા જગા માજગનો જાની મારા બાપ રતનિયાઈ એ મારી બાવન પાનાની ઝોપડી તારા હાથમાં આપી મારી પાવાની દેવી મારા બાપ રતનસિંહની દેવી પણ જોજે એના કોઈ બી જગ્યામાં જોશી થાય ને કોઈ માયા હાટુથી કોઈ રૂપિયા હાટુથી જોશી ન થાય પણ એક જહનો સાંડલો મળે જોજે ઓ હું તો નો આવડો છું અને એક કંકુનો સાંડલા હાટુથી તારી જગ્યામાં બેઠો છું પણ જા મારા વિઠલા મારો થઈ રહી ને અને આ જગ્યામાં એ રાગ આવશે રાજા આવશે પણ એક મન એક તન અને આ જગ્યાની મલિપા 52 પાનાની સોપડીનો હિસાબ લીધો છે પણ જો એ સાઈડા ભૂંજો કંકુના લેખ નો માંડો અને જો બોલી બીજી બોલી માંડવા દઉં તો જગમાલિયાની દેવીને તો મને પાવાની દેવીને મને રતનસિંહની દેવીને
મારી પીપળિયાની જૂની જગતની દેવી મારા બાપ રાઘવની દેવી મારી મહાની બાપ મારી સુનાપુર સાપરાજની દેવી મારા બાપ ગણેશની દેવી મળે મારી રાખોલિયાના ગાંડિયા માદની દેવી મારી માં નાવલીના પોકારની દેવી મળી જોજે એ આ જગામાં જોહનો ભાગીદાર બનીશો મળી પણ કોઈ મારી નાચ માથે કોઈ મેલી વિદાના કામણ કરે અને મને રાઘવની મહાણીને ટપોરો મારે જો મેલી વિદાના કામણ જો પાણી કરીને હું પી જાવ તો મને રાઘવની દેવી મને મહાણીને મને ખોટ લાગી જાય બાપ મને ખોટ લાગી જાય બાપ મારા બાપ રાઘવને હવા હો એ ભૂતને ગેલા મારા બાપ રાઘવને હવા હો जो होगा मारा बाप बापूजी मारी कोयला घमाना नावजी मारी रातड़ी देखणना सिंदुरिया थापानी दीदी मारा बाप भाणियाना भगवान ए मारा बाप आंधरिया बापूजी ની દેવી મારા બાપ પુલ્યની દેવી મળી જોઈજે હો વિશ્વાસી વસ્તી મારી કુડા બદડી મારી બીજાની દેવી પણ મારી વસ્તી મારી પુણ્યની દેવીની કીધી કરો અને કોઈ મારી વસ્તી માથે નાગ માંડે અને જો નાગનું હીરાનું ઉલટાનું જવા દો ને તો મને બાપુજીની દેવીને મને પુનાની દેવીને મને કુડા બદડી મને વિહરીને મને ખોટ લાગી જાય બાપ पालो पड़साने दुख मादिरी हमरे दुख मादिरी हमरे दुख मादिरी
દુઃખ સિવાય દેવી જોવા મળે નહીં, દુઃખ સિવાય જોવા મળે, એ દુઃખ સિવાય દેવી જોવા ન મળે મારા બાપ. પણ એ દુઃખ તો મારા બાપ બાપુજી માથે પડેલું ભાઈ. જેથી પોતાના 100 દીકરા મારા બાપ બાપુજીને લઈને હાજર. હાલો બાપા, આપણે સ્વીકારે જવું છે. ધીરે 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 મારા બાપ બાપુજીને લઈને હાજર નીકળ્યા. ભાઈ મારી આંખે અંધાપો છે અને હું તમારી ભેગો આવીને હું કરું. હાલો ને બાપા, મારો બાપ ભેગો હોય ને તો અમને એમ થાય કે મારો બાપ ભેગો છે. અને ગુગલી ગીરના જંગલની માલિકા મારા બાપ બાપુજીને લઈ જઈ અને ઝાડવાના સાયે નીચે બેહાડ્યા. બાપા તમે અહીં બેહો, અમે વગડામાં શિકાર કરવા જાય છે. હમણાં વર્તા નીકળીને તમને લેતા જાય. પણ મિત્રો આને તો મારા બાપ બાપુજીને વરવગડામાં બેકીને વિયાવાના હતા. અને ત્યાં મારા બાપ બાપુજીને ધીરે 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 સમીપ જવા માંડ્યો. હાજ પડી મારા બાપ બાપુજીને પાણીની તરસ લાગી. એ રણની રેતીમાં મારા બાપ બાપુજી ફાફા બીજા મારવા, કોઈ મને પાણી પાવ. આમ જા કે માટલી લઈને મોઢે માંડીને તો મારા બાપ બાપુજીના મોઢામાં રણની રેતી આવી તો આંખમાંથી ઢપ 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 આહુડા પડવા ગુના આવે. મને યાદ છે ચલો, મને યાદ છે ચલો. મારા બાપ પુણ્યની દેવી જોજે બને. મિત્રો જેતપુરની જગ્યામાં મારા બાપ ફૂંડાનો નબળો ભાગલો હોય છે. પણ જે મારા નાની હીરા માથે એ ખોટો આરોપ રાખી અને કાંડા કલમ કિરાતા મારી પુણ્યની વસ્તી માથે કોઈ લાગ્યો લાગ માંડે અને જો લાગ્યાનો લાગ લેતી જો પાછી પડી જાવ ને તો મને બાપુજીની દેવીને એ મને પુણ્યની દેવીને મને ખોટ લાગી જાય બાપ. ભાગીદાર છો મળે. પણ જો આજ આ જગમાલ વાહનની દેવીની જો બોલી બીજી બોલી માંડવા દઉં તો મને બાપુજીની દેવીને મને કુડા ભજની મને વિહીરીને મને ખોટ લાગી જાય મારી નાય. પુનિયાજી